हेलो एवरीवन, गुड मॉर्निंग, दिस इज किरण मुकुत्रा, वेलकम टू इन माय चैनल। इफ यू आर न्यू इन दिस चैनल देन द लाइक शेयर एंड सब्सक्राइब फॉर अ फर्दर वीडियोस। सो इन अ प्रीवियस लेक्चर वी डिस्कस अबाउट द क्लासिफिकेशन ऑफ फंजाइ। इन दिस वी डिस्कस अबाउट द अकॉर्डिंग टू एलॉक्स पोलियस क्लासिफिकेशन। द एलॉक्स पोलियस क्लासिफिकेशन दे आर बेस्ड ऑन द नेचर ऑफ द somatic phase, it means the nature of this hyphae, then a presence or absence of sexual test, then a kind of asexual spore, ke which type of the asexual spore are formation, and the nature of the whole life cycle. First of all, the Alox pollius are the all the fungi are added in this kingdom plantae, but either then some discovered then they are the place in the kingdom Mycota. And the algae are included in the division Mycota, and then the division Mycota, they are divided into two subdivision, Myxomycotina. First of all, we discuss about the division Mycota. The plant body is called thallus. जे division Mycota ने अंदर जो fungi include था से इनी plant body ने आपने thallus के सो, then divide of chlorophyll, it means के एमा chlorophyll छे absent छे, they are heterotrophs, it means के हेटरोट्रोपस एटले के कोई भी फंजाई छे ते पोते पोतानो खोराक जाते बनावी सकती नथी, केम के तेमा क्लोरोफिल छे ये एब्सेंट छे, तेना माटे ते पोताना न्यूट्रिशन माटे कोई कोई भी बीजा ऊपर डिपेन्डेंट राखशे, एटले के कोई पण अकार्बनिक द्रव्यो छे तेमाथी पोतानुं न्यूट्रिशन प्रोवाइड करशे, तो जेने आपणे हेटरोट्रोपस कहीशुं। दे आर यूकेरियोटिक। यूकेरियोटिक मीन्स के इन धीस फंजाई सेल वॉल द न्यूक्लियस प्रेजेंट एंड ऑल्सो द न्यूक्लियर मेम्ब्रेन प्रेजेंट, सो नोन एज द यूकेरियोटिक। के जो फंजाई है वेल डेवलप हो, दे आर स्पोर प्रोड्यूसिंग ऑर्गेनिजम, एट्ले कि कोई भी थेलस स्ट्रक्चर है स्पोरन फॉर्मेशन करे। सेलवॉल इज मेडअप ऑफ काइटीन एंड ग्लूकेन, के जनरली जो फंजाई है एनी सेलवॉल है ए काइटीन और ग्लूकेन पॉलीसेकेराइड बनेली है। अंद रिजर्व ऑफ फूड मटीरियल ग्लाइकोजन ऑन ऑइल, के एनी अंदर जो स्टोरेज मटीरियल हे ग्लाइकोजन और ऑइल स्वरूपे हे। देन द डिविजन ऑफ द Mycota इज डिवाइडेड इन टू सब डिविजन टू, द Myxomycotina एंड यू Mycotina। सो वी फर्स्ट डिस्कस अबाउट द सब डिविजन Myxomycotina। द थेलस इज अ नॉन ग्रीन मल्टी न्यूक्लिएट मास ऑफ प्रोटोप्लाज्म कॉल्ड द प्लाज्मोडियम, एट्ले कि जेनी अंदर थेलस छे नॉन ग्रीन हे, कि क्लोरोफिल छे एब्सेंट हे, અને જેની અંદર સ્ટ્રક્ચર છે તેની અંદર પ્લાઝ્મોડિયમ પ્રેઝન્ટ હશે, કે પ્લાઝ્મોડિયમની અંદર શું હશે, તો કે મલ્ટી ન્યુક્લિયેટ એક કરતાં વધારે ન્યુક્લિયસનું બનેલું માસ ઓફ પ્રોટોપ્લાઝમ। દે આર ધ ફ્રી લિવિંગ, એટલે કે તે એક જગ્યાએ સ્થિર નહીં હોય, પરંતુ તેનું સ્ટ્રક્ચર છે ફ્રી લિવિંગ હશે। ધે લેક ડેફિનેટ સેલ વોલ, કે એક જગ્યાએ સ્થાયી સ્ટ્રક્ચર નથી, બરાબર, તે ફ્રી લિવિંગ સ્ટ્રક્ચર છે, એટલા માટે એની જે સેલ વોલ છે એ એબસન્ટ છે। ધે આર ધ डेप्लॉइड, के जेनु स्ट्रक्चर छे ई डिप्लॉइड छे 2n नंबर। ते प्रोड्यूस अ हैप्लॉइड स्पोर बाय मियोसिस, के अर्धीकरणनी प्रोसेस थई अने जे डिप्लॉइड सेल्स छे एनु डिविजन थई अने जे स्पोरनु फॉर्मेशन थशे ते स्पोर हैप्लॉइड बनशे। द स्पोर आर एन्क्लोज्ड इन अ फ्रूटिंग बॉडी, इट इज द होलोकार्पिक, એટલે કે જ્યારે કોઈ પણ થેલસ સ્ટ્રક્ચરની અંદર એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન થશે ત્યારે ફર્સ્ટ ઓફ ઓલ સ્પોરનું ફોર્મેશન થશે, તો એક કરતાં વધારે જે સ્પોરનું ફોર્મેશન થાય અને આખું જે ગ્લોબ્યુલર બોડી સ્ટ્રક્ચર બનશે એને આપણે કહેશું ફ્રૂટિંગ બોડી, કે જેની અંદર એક કરતાં વધારે સ્પોર બનેલા હશે, અને ઇટ ઇઝ ધ હોલોકાર્પિક, ઇટ મીન્સ ધ હોલ થેલસ ફોર્મ અ સ્પોરેન્જિયમ ઓર ફ્રૂટિંગ બોડી, એટલે કે કોઈ પણ ફંજાઈ છે એનું જે મેઇન થેલસ સ્ટ્રક્ચર છે કે જે હાઇફી અથવા તો માયસિલિયમનું બનેલો છે એ આખું સ્ટ્રક્ચર છે એ સ્પોરેન્જિયમની અંદર કન્વર્ટ થઈ જશે, તો એને આપણે હોલોકાર્પિક સ્ટ્રક્ચર કહીશું। સો દે આર ધ કેરેક્ટરિસ્ટિક ઓફ ધી સબ ડિવિઝન Myxomycotina, એન્ડ ધ Myxomycotina ઓનલી વન ક્લાસ ઓફ ધ Myxomycetes। ધ Myxomycet ક્લાસ, દે આર ધ ટ્રુ સ્લાઇમ મોડ, સ્લાઇમ મોડ છે એક જાતની ફંજાઈ જ છે। ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્લાઇમ મોડની વાત કરી હતી તો ત્યારે ખબર હતી કે બધા કેરેક્ટર છે એ ફંજાઈને રિલેટેડ હતા, તો ત્યારે સ્લાઇમ મોડ છે એને ક્લાસ Myxomycetમાં એડ કરેલ હતા, બટ આફ્ટર ધ સમ રિસર્ચ ધેન ધ સ્લાઇમ મોડ્સ ધે આર ધ પ્લેસ ઇન ટુ ધ કિંગડમ પ્રોટિસ્ટા, ધે આર ફાઉન્ડ ઇન ધ કોલ્ડ મોઇસ્ટ એન્ડ સેડી પ્લેસ, કે જનરલી જ્યાં મોઇશ્ચર છે એ એક જનરલી જ્યાં વાતાવરણ છે એકદમ ભેજવાળું ઠંડુ મોઇશ્ચર વાતાવરણ હશે અને છાયાવાળું રીઝન હશે ત્યાં જ આ ફંજાઈનો ગ્રોથ થશે। ધે લીવ ઓન ડેડ ડિકેંગ એન્ડ ઓર્ગેનિક મેટર, એટલે કોઈ પણ
डेड डिकेइंग એટલે કોહવણવાળું મટીરીયલ અથવા તો કોઈ પણ ઓર્ગેનિક મેટર હશે કે જ્યાંથી જેની ઉપર જ આ ફંજાઈ છે એ પોતાને જીવશે. ધ સ્પોર આર હેપ્લોઇડ, કેની અંદર જે સ્પોરનું ફોર્મેશન થશે એ હાફ ક્રોમોઝોમ હશે. સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઇઝ આઇસોગેમસ, કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં જે મેલ અને ફિમેલ ગેમેટ્સ હશે એનું ફ્યુઝન આઇસોગેમેટ થશે. એટલે કોઈ પણ મેલ ગેમેટ્સ અને ફિમેલ ગેમેટ્સ હશે તો એ બંને ગેમેટ્સના જે મોર્ફોલોજિકલ સ્ટ્રક્ચર અને ફિઝિયોલોજિકલ સ્ટ્રક્ચર, કે આંતરિક અને બાહ્ય દેખાવ આપણે કહીએ, બે બંનેના કેવા હશે? સેમ, જેને આપણે આઇસોગેમસ કહીશું. ઇટ ઇન્ક્લુડ ઓનલી વન ઓર્ડર, ધ ફાઇસરલ્સ, એન્ડ ધ એક્ઝામ્પલ ઓફ ધીસ ઓર્ડર ઇઝ અ ફાઇસરમ એન્ડ સ્ટેમિનોટસ. Then subdivision second is a eumycotina. Okay. All the fungi except the slime mold are included in the subdivision eumycotina. It is the heterogeneous group of fungi. And the characteristics are the B1. કે મોસ્ટ ઓફ જે સ્લાઇમ મોડ છે એ જ જે સબડિવિઝન ન્યુ માઇકોટિના છે એની અંદર ઇન્ક્લુડ નથી થતું. એટલે કે જે મિક્ઝોમાઇકોટિના ક્લાસ છે એની અંદર જ સ્લાઇમ મોડ છે ઇન્ક્લુડ થશે. સ્લાઇમ મોડ સિવાયની જે બધી ફંજાઈ છે એ યુ માઇકોટિના ક્લાસમાં આવશે. કે જનરલી એના પ્લાન્ટ બોડીને આપણે શું કહેશું? થાલસ મે બી યુનિસેલ્યુલર ઓર માયસેલિયમ. કે થાલસ છે એ જનરલી યુનિસેલ્યુલર કે સિંગલ સેલ સ્ટ્રક્ચરનું બનેલું છે, અને માયસેલિયમ આપણને ખબર છે ફર્સ્ટ ઓફ ઓલ હાઇફીનું ડેવલપમેન્ટ થશે, કે હાઇફી છે એ સિંગલ અને અનબ્રાન્ચ સ્ટ્રક્ચર છે. ફર્ધર હાઇફી છે એમાંથી બ્રાન્ચ સ્ટ્રક્ચર બનશે અને માયસેલિયમનું ફોર્મેશન થશે. કે જે જનરલી માયસેલિયમ છે ઇઝ અ મેડઅપ ઓફ હાઇફી. ધ સેલ વોલ ઇઝ મેડઅપ ઓફ કાઇટિન એન્ડ ગ્લુકેન, એન્ડ ધ રિઝર્વ ફૂડ મટીરિયલ આર ગ્લાયકોજન, એન્ડ ધે આર ધ હોલોકાર્પિક ઓર યુકાર્પિક. હોલોકાર્પિક મીન્સ ધ હોલ સ્ટ્રક્ચર ઓફ ધીસ આર કન્વર્ટેડ ઇન ટુ ફ્રૂટિંગ બોડી ઇન ધીસ યુકાર્પિક. સો કોઈપણ થાલસ છે એનો કોઈપણ કા વેજીટેટિવ પાર્ટ અથવા તો કોઈપણ રિપ્રોડક્ટિવ પાર્ટ એ ફ્રૂટિંગ બોડીમાં કન્વર્ટ થશે. એટલે કે આખે આખું થેલસ સ્ટ્રક્ચર ફ્રૂટિંગ બોડીમાં કન્વર્ટ નહીં થાય તો તેને આપણે યુકાર્પિક કહેશું. અને જો આખું સ્ટ્રક્ચર છે એ સ્પોર ફ્રૂટિંગ બોડીમાં કન્વર્ટ થશે તો એને આપણે હોલોકાર્પિક કહેશું. જે રિપ્રોડક્શન છે તો ટેક્સ પ્લેસ બાય એ સેક્સ્યુઅલ અને સેક્સ્યુઅલ મેથડી થશે. હવે યુમાઇકોટિના ક્લાસ છે જે જનરલી ડિવાઇડ ઇન્ટુ 9 ક્લાસ. ક્લેટ્રિડોમાઇટ્સ, હાઇપોક્લેટ્રિડોમાઇટ્સ, પ્લાઝ્મેડિયોફોરોમાઇટ્સ, ઓમાઇસેટ્સ, ટ્રાઇકોમાઇસેટ્સ, ઝાયગોમાઇસેટ્સ, એસ્કોમાઇસેટ, બેસિડિયોમાઇસેટ અને ડ્યુટેરિયોમાઇસેટ. ક્લાસ 1 ક્લેટ્રિડોમાઇસેટ. ક્લેટ્રિડોમાઇસેટ આર ધ ફોલોઇંગ ધીસ કેરેક્ટર, પ્રોડક્શન ઓફ યુનિફ્લાજેલેટ જ્યુસ્પોર. કે જે ક્લેટ્રિડોમાઇસેટ ક્લાસ છે એની અંદર જે બધી ફંજાઈ ઇન્ક્લુડ હશે એની અંદર જે ફ્લાઝેલાનું ફોર્મેશન થશે. કે ફ્લાઝેલાનું ફંક્શન શું થાય? તો કે લોકોમોશન માટેનું. એ ફ્લાઝેલાનું જે ફોર્મેશન થશે એ યુનિફ્લાઝેલા, કે જેની આગળની સરફેસ ઉપર એક જ હેર લાઇક સ્ટ્રક્ચર ફ્લાઝેલા પ્રેઝન્ટ હશે તો જેને આપણે યુનિફ્લાઝેલેટ કહેશું. કે જનરલી કોઈ પણ ફ્લાઝેલા હશે તો એનું સ્ટ્રક્ચર છે આપણે આ રીતે ડ્રો કરશું. બરાબર, કે આ કોઈ પણ ફ્લાઝેલા છે, જો એની આગળ કોઈ પણ એક જ એન્ટાયર પોઝિશન પ્રેઝન્ટ હોય તો આપણે એને શું કહેશું? યુનિફ્લાઝેલેટ સ્ટ્રક્ચર. કે જે સ્પોરનું ફોર્મેશન થશે એને આપણે શું કહેશું? જ્યુસ્પોર. અને એનું સ્ટ્રક્ચર કેવું હશે? યુનિફ્લાઝેલેટ. તો ફ્લાઝેલા ઇઝ અ વિપલેસ ટાઈપ. કે જે સિંગલ ફ્લાઝેલાનું ફોર્મેશન થાય છે તો જનરલી ફ્લાઝેલાના બે ટાઈપ હોય, વિપલેસ અને ટિનસેલ. વિપલેસ ફ્લાઝેલા શું થશે? કે જેની સરફેસ છે એકદમ સ્મૂધ હોય, કે એની ઉપર હેર પ્રેઝન્ટ ના હોય. અને જો હેર પ્રેઝન્ટ હશે તો એને આપણે ટિનસેલ ફ્લાઝેલા કહેશું. મોસ્ટ ઓફ ધે આર ધ એક્વેટિક, ઇટ મીન્સ ધે આર અકર્સ ઇન ધ વોટર ઓર ધ ટેરેસ્ટ્રીયલ અથવા તો લેન્ડ ઓર અ લિવિંગ એઝ અ પેરાસાઇટિક, કે ડિપેન્ડેન્ટ ઇન ધીસ અનધર ઓર્ગેનિઝમ. ધ થેલસ ઇઝ અ યુનિસેલ્યુલર ઓર માયસેલિયમ. ધ માયસેલિયમ ઇઝ અ મલ્ટી ન્યુક્લિયેટ ઓર ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ધ કોઇનોસાઇટિક, કે જેની અંદર ઘણા બધા ન્યુક્લિયેટ પ્રેઝન્ટ હશે એનું સ્ટ્રક્ચર છે એ બ્રાન્ચ હશે. ધ ચીપ કમ્પોનેન્ટ ઓફ ધ સેલ વોલ ઇઝ મેડઅપ ઓફ કાઇટિન. ધ રાઇઝોડાર પ્રેઝન્ટ ઇન ધ એડવાન્સ સ્પીસીસ, કે અમુક જે એડવાન્સ સ્પીસીસ હશે ફંજાઈની એની અંદર જ રાઇઝોડ પ્રેઝન્ટ હશે, બાકી કોઈ પીસીસ છે એમાં રાઇઝોડ પ્રેઝન્ટ નહીં હોય. એસેક્ચ્યુઅલ રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય ધ સ્પોરેન્જિયમ એન્ડ જ્યુસ્પોર. કે જે ક્લેટ્રિડોમાઇસેટ ક્લાસ છે એની અંદર જે ફંજાઈ ઇન્ક્લુડ થાય છે એમાં જે એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન થઈ અને સ્પોરનું ફોર્મેશન થશે તો એ સ્પોરને આપણે સ્પોરેન્જિયમ અથવા તો જ્યુસ્પોર કહેશું. અને ધ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન મે ટેક પ્લેસ બાય ધ ટુ મેથડ, ધ પ્લાનોગેમેટિક કોપ્યુલેશન એન્ડ ગેમેટેન્જિયલ કોપ્યુલેશન. કે જે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન થાય અને ઝાયગોટનું ફોર્મેશન થાય તે બે મેથડથી થાય છે. ફર્સ્ટ છે પ્લાનોગેમેટિક, એટલે કે પ્લાનોગેમેટિક કોપ્યુલેશન છે એની અંદર ત્રણ ટાઈપ આપણને જોવા મળશે, આઇસોગેમસ, એનઆઇસોગેમસ અને ઉગેમસ. કે આઇસોગેમસમાં મેલ અને ફિમેલ છે બંનેની મોર્ફોલોજી અને
ફિઝિયોલોજિકલ સ્ટ્રક્ચર સેમ હશે. એનાઇસોગેમસમાં આઈધર મોર્ફોલોજિકલ સેમ, સોરી મોર્ફોલોજિકલ સેમ એન્ડ ફિઝિયોલોજિકલ આર ડિફરન્ટ. એન્ડ ઉગેમસમાં શું થશે કે મેલ સેલ છે એ મોટાઇલ હશે અને ફિમેલ સેલ છે એ નોન મોટાઇલ. અને ગેમેટેન્જિયલ કોપ્યુલેશન એટલે કે મેલ ગેમેટ્સ અને ફિમેલ ગેમેટ્સ છે બેયનું કોપ્યુલેશન એટલે કે ફ્યુઝન થવું. એન્ડ ધે આર ડિવાઇડેડ ઇન્ટુ થ્રી ઓર્ડર. ફર્સ્ટ ઇઝ અ ક્લેટ્રેડલ્સ, બ્લાસ્ટોક્લેડિયલ્સ અને મોનોફ્લેબ્રિસ. સો આટલા બધા જે કેરેક્ટર્સ છે એ જે ફંજાઈની અંદર, જે ફંજાઈની સ્પીસીસ છે એની અંદર આ બધા કેરેક્ટર જોવા મળશે, તો એને આપણે ક્લાસ ક્લેટ્રિડોમાઇસેટ્સમાં ઇન્ક્લુડ કરશું. દેન ધ ક્લાસ ટુ ઇઝ અ હાઇપોક્લેટ્રિડોમાઇસેટ્સ. ધ કેરેક્ટર ઇઝ કે ધે આર ધો ઓલ્સો લિવિંગ ઇન અ એક્વેટિક ઓર પેરેસાઇટિક. ધ પ્લાન્ટ બોડી ઇઝ ઓલ્સો નોન એઝ ધ થેલાસોર થેલોઇડ. ધ સેલ વોલ ઇઝ મેડ અપ ઓફ ધ કાઇટિન ઓર સેલ્યુલોઝ મટીરિયલ. એટ ધ ટાઈમ ઓફ રિપ્રોડક્શન ધ થેલસ કન્વર્ટિંગ ટુ સ્પોરેન્જિયમ ઓર રેસ્ટિંગ પોર. ઇટ મીન્સ ધ હાઇપોક્લેટ્રિડોમાઇસેટ ક્લાસની અંદર જે ફંજાઈ ઇન્ક્લુડ થશે એ યુકાર્પિક હશે, જ્યારે હેલોકાર્પિક હશે કે જ્યારે રિપ્રોડક્શન થશે ત્યારે આખું થેલસ છે એ સ્પોરેન્જિયમની અંદર કન્વર્ટ થઈ જશે. ધ જુસ્પોર બીયર સિંગલ એન્ટાયરટિન્સર ફ્લાઝેલા. કે જે હાઇપોક્લેટ્રિડોમાઇસેટની ફંજાઈ જે સ્પોરનું ફોર્મેશન કરશે એને આપણે જુસ્પોર જ કહીશું. જનરલી જુસ્પોર છે એ સિંગલ જ સ્ટ્રક્ચર હશે અને એન્ટાયર પોઝિશન ઉપર આવેલું હશે. અને એના ફ્લાઝેલા છે એ કેવા હશે તો કે ટિન્સેલ ફ્લાઝેલા, કે એની સરફેસ ઉપર હેર છે એ પ્રેઝન્ટ નહીં હોય. સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઇઝ બાય આઇસોગેમસ, કે મેલ અને ફિમેલ મોર્ફોલોજિકલ અને ફિઝિયોલોજિકલ સેમ સ્ટ્રક્ચર છે. થેલસ મે ઓર મે નોટ બીયર રાઇઝોઇડ, કે અમુક થેલસ છે એ રાઇઝોઇડ ધરાવશે, અમુક સ્પીસીસ છે એ રાઇઝોઇડ નહીં ધરાવે. બરાબર, તો આટલા બધા જે કેરેક્ટર ધરાવતી હોય એ બધી ફંજાઈને આપણે હાઇપોક્લેટ્રિડોમાઇસેટ્સની અંદર ઇન્ક્લુડ કરશું. ધે હેવ ઓનલી વન ઓર્ડર હાઇપોક્લેટ્રિડેલ્સ. ધ એક્ઝામ્પલ ઇઝ અ એનિશોલ પેડિયમ. દેન ધ ક્લાસ થર્ડ વન ઇઝ અ ઉમાઇસેટ, કે ધે કેરેક્ટરિસ્ટિક ફીચર આર ધીસ ફોલોઈંગ. ધે આર ધ યુનિસેલ્યુલર ઓર બ્લાન્ચ ફિલામેન્ટ, કે જે તેનું સ્ટ્રક્ચર છે એ સિંગલ સેલનું બનેલું હશે અને ફિલામેન્ટ મીન્સ એકદમ તાંતણા જેવું સ્ટ્રક્ચર બનેલું હશે અને બ્રાન્ચ એમાં પ્રેઝન્ટ હશે. ધે આર માઇક્રોસ્કોપિક, કે એને માઇક્રોસ્કોપની મદદથી જ આપણે એકદમ નરી આંખે જોઈ શકશું. ધે આર એક્વેટિક ઓર ટેરેસ્ટ્રીયલ. ધે આર ઓબ્લિકેટ પેરેસાઇટ ઓન વાસ્ક્યુલર પ્લાન્ટ, કે જનરલી ધે આર ધ ઓબ્લિકેટ પેરેસાઇટ મીન્સ ધે આર ધ ક્રોસ ડિપેન્ડિંગ ઓન ધીસ અનધર વાસ્ક્યુલર પ્લાન્ટ. વાસ્ક્યુલર પ્લાન્ટ એટલે કે કોઈ પણ પ્લાન્ટ કે જેની અંદર ઝાયલમ અને ફ્લોએમ પ્રેઝન્ટ હશે, કે જે પોતાનો ખોરાક છે એ જાતે બનાવી શકશે. તો આ બધી જે ફંજાઈ છે એની અંદર ક્લોરોફિલ એબસન્ટ હોવાનું છે, જેને લીધે શું થશે કે પોતાનો ખોરાક છે એ પોતા ઉપર બનાવીને પોતે નહીં બનાવી શકે. એટલા માટે એ પોતાના ન્યુટ્રિશન મોડ માટે કોઈ પણ વાસ્ક્યુલર મોડ છે એના ઉપર આધાર રાખશે, જેને આપણે શું કહેશું, ઓબ્લિકેટ પેરેસાઇટ. ધ માઇસેલિમી જ બ્રાન્ચ ઇન અ કોઇનોસાઇટિક, કે જનરલી હાઇફી છે એ અનબ્રાન્ચ હોય અને સિંગલ સ્ટ્રક્ચર હોય, પણ હાઇફી છે એ કન્વર્ટ થઈ અને માઇસેલિયમમાં કન્વર્ટ થશે. કે જનરલી ધે આર ધ હાઇફી ઇન ધીસ ધ ક્રોસવોલાર પ્રેઝન્ટ, ધે આર ધ ન્યુક્લિયસ પ્રેઝન્ટ. ધેન હાઇફી આર કન્વર્ટેડ એન્ડ ડેવલપ ધીસ લાઇક બ્રાન્ચ સ્ટ્રક્ચર. એટલે કે હાઇફીમાંથી આવું બ્રાન્ચ વાઇઝ સ્ટ્રક્ચર બનશે. તો જનરલી જે બ્રાન્ચનું સ્ટ્રક્ચર બનશે એને આપણે શું કહેશું, માયસેલિયમ છે. તો માયસેલિયમ છે એમાં બ્રાન્ચ પ્રેઝન્ટ હશે અને બીજું કોઇનોસાઇટિક. કોઇનોસાઇટિક એટલે શું થશે તો કે એની વચ્ચે ક્રોસવોલ છે એ પ્રેઝન્ટ હશે, કે જે ક્રોસવોલ પ્રેઝન્ટ હોય એને આપણે કોઇનોસાઇટિક અથવા તો સેપરેટ માયસેલિયમ કહીશું, અને જેની અંદર ક્રોસવોલ અને સેપરેટ પ્રેઝન્ટ નહીં હોય તો એને આપણે એસેપરેટ માયસેલિયમ કહીશું. ધ સેલવોલ ઇઝ અ મેડઅપ ઓફ સેલ્યુલોઝ એન્ડ તેની સેલ્યુલોઝ છે એ સેલ્યુલોઝની બનેલી હશે, કે જેમાં કાઇટિન છે એ એબસન્ટ છે. રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય ધ એસેક્સ્યુઅલ એન્ડ સેક્સ્યુઅલ મેથડ. એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય બાયફ્લાઝેલેટ જુસ્પોર. વન ફ્લાઝેલમ ઇઝ અ ટીન સેલ ટાઈપ એન્ડ અનધર ઇઝ અ રિપ્લેસ ટાઈપ. કે જનરલી આપણે ક્લેટ્રિડોમાઇસેટ અને હાઇપોક્લેટ્રિડોમાઇસેટ ક્લાસની વાત કરી કે એની અંદર એસેક્સ્યુઅલ રિપ્રોડક્શનનું ફોર્મેશન થાય ત્યારે જે જુસ્પોરનું ફોર્મેશન થાય છે તો એની અંદર સિંગલ ફ્લાઝેલા પ્રેઝન્ટ હશે, પણ અહીંયા શું થશે કે એસેક્સ્યુઅલ રિપ્રોડક્શનનું ફોર્મેશન થાય અને જે ફ્લાઝેલાનું ફોર્મેશન થશે એટલે કે કોઈ પણ સેલ્સ છે એની અંદર ફ્લાઝેલાનું ફોર્મેશન થાય છે તો એની અંદર કેટલા, બે ફ્લાઝેલાનું ફોર્મેશન થાય, જેના માટે આપણે એને શું કહેશું, બાયફ્લાઝેલેટ જુસ્પોર. કે એક ફ્લાઝેલા છે એ કેવું આવશે, ટીન સેલ, કે જેની કોઈ પણ સ્ટ્રક્ચર છે એના ઉપર હેર પ્રેઝન્ટ હશે તો એને આપણે શું કહેશું, ટીન સેલ ફ્લાઝેલા. એન્ડ અનધર ઇઝ અ વીપલેસ, કે જેની સરફેસ છે એકદમ કેવી હશે, સ્મૂધ હશે.
Sexual reproduction is a oogamous type. It takes place by the gametangel contact. Sexual reproduction oogamous type no se. Male cell che e motile se ne female cell che e keva se non motile. Ke jare reproduction thase tyare male cell che e movement kari ane female cell passe aavse. And the gametangel contact. Like gametes che ek bijana contact ma aavse. The spore are disseminated by wind. કે કોઈ પણ ફંજાઈનું ફોર્મેશન થઈ જશે પછી એમાં એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન થઈ અને જે સ્પોરનું ફોર્મેશન થયું હવે સ્પોરનું ફોર્મેશન થઈ ગયું કે સ્પોર મેચ્યોર થઈ ગયો પછી શું થશે તો કે ડિસેમિનેટેડ બાય વાઇન્ડ કે પવન થ્રુ એ સ્પોર છે ત્યાંથી એ ડિસેમિનેટેડ એટલે કે દૂર થશે અને કોઈ પણ બીજા સબસ્ટ્રેટમ એટલે કે આધાર ઉપર પડશે કે જેમાંથી પાછું ફર્ધર નવું ટેલર સ્ટ્રક્ચર છે એનું ફોર્મેશન થઈ શકે સો દે આર ધ કેરેક્ટરિસ્ટિક ઓફ fungi they are the included in this class oomycetes they have a four order the order one is a saprolegnia the example is a saprolegnia then the second order is a leptomeningitis example the leptomitis the third order is a legendials example of the legendium the fourth order is a peronosporus the example is a phytium then the next fourth class is a plasmodiophoromycete The somatic phase is a moving, naked, multinucleate mass of protoplasm cell, the plasmodium. It grow within the host cell. કે કોઈ પણ સોમેટિક ફેઝ એટલે કે જેની અંદર જે હાઇફી પ્રેઝન્ટ હશે બરાબર એનું સ્ટ્રક્ચર કેવું હશે મૂવિંગ હશે પછી સેકન્ડ છે એનું સ્ટ્રક્ચર છે એ એકદમ નેકેડ એટલે કે ક્લોઝેડ હશે દેન ધ મલ્ટીન્યુક્લિયર માસ ઓફ પ્રોટોપ્લાઝમ કે એની અંદર જે પ્લાઝ્મોડિયમ પ્રેઝન્ટ છે તો એ પ્લાઝ્મોડિયમ છે એ ઘણા બધા સેલ્સનું બનેલું હશે એની અંદર માસ ઓફ પ્રોટોપ્લાસ્ટ પ્રેઝન્ટ હશે ઇટ ગ્રો વિધિન ધ હોસ્ટ સેલ કે હોસ્ટ સેલ વિના એનો ગ્રો થશે સોરી હોસ્ટ સેલને સાથે રાખીને જ એનો ગ્રો થશે ધ પ્લાઝ્મોડિયમ ઇઝ અ હોલોકાર્પિક નોન સેલ્યુલર એન્ડ મલ્ટીન્યુક્લિયર દે આર અ ટુ ટાઈપ ઓફ પ્લાઝ્મોડિયમ ધ પ્રાઇમરી ઓર ધ ગેમેટેન્જિયલ પ્લાઝ્મોડિયમ એન્ડ ધ સેકન્ડરી ઓર સિસ્ટોજિનસ પ્લાઝ્મોડિયમ દે આર ફાઉન્ડ ઇન અ પેરાસાઇટ ઓન ધ ઇક્વેટિક એઝ અ વાસ્ક્યુલર પ્લાન્ટ કે જનરલી છે એ બધા પેરાસાઇટિક છે કે કોઈ પણ વોટરમાં રહેતા વાસ્ક્યુલર પ્લાન્ટ હશે એની ઉપર ડિપેન્ડ રહેશે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન છે એ આઇસોગેમસનું છે એટલે કે મેલ અને ફિમેલ મોર્ફોલોજીકલ અને ફિઝિયોલોજીકલ સ્ટ્રક્ચર વાઇઝ સેમ હશે ટેક્સ પ્લેસ બાય ધ પ્લાનોગેમેટિક કોપ્યુલેશન ધે હેવ ઓનલી વન ઓર્ડર ધ પ્લાઝ્મોડિયો ફોરસ એન્ડ ધ એક્ઝામ્પલ ઇઝ અ પ્લાઝ્મોડિયા ફોરા Then the fifth class is a zygomycetes. In this, they are the terrestrial fungi. Means the baddhi fungi che land upar j jamin upar j jova madse. They are the saprophyte or parasitic ke je koi pan potana khorak mate bija upar dependent rase. Barobar to ene apde shu kesu parasitic ane saprophytes. Mycelium che well developed coinomycic che ke jeni andar cell wall present che nucleus present che. Hyphae che non septate એટલે કે hyphae નું જે સ્ટ્રક્ચર છે એ જનરલી સિંગલ સ્ટ્રક્ચર હશે They are the hyphae. In this, the no crosswall are present. So, they are known as the non-septate. The hyphae wall is made up of the chitin, but cellulose may also present. Ke cellulose and chitin jo bane na mixture thi hyphae ni cell wall baneli hase. Sexual reproduction takes place by means the non-motile sporangiospore. કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શનની અંદર જે સ્પોરેન્જિયોસ્પોર સ્પોરથી ફોર્મેશન થશે બરાબર તો જે સ્પોરેન્જિયોસ્પોર છે એ કેવું હશે નોન મોટાઇલ હશે સોરી ઇન ધીસ એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન એસેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં જે સ્પોરનું ફોર્મેશન થશે એ કેવા હશે નોન મોટાઇલ એન્ડ ધ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઇન ધીસ ફ્યુઝન ઓફ ધ ગેમેટેન્જિયલ કોપ્યુલેશન ઇટ મીન્સ ધ મેલ એન્ડ ફિમેલ ગેમેટ્સ છે એનું ફ્યુઝન થશે They included up to two order, the mucorals and the entomophorus. Mucorals in this example, mucor and entomophorus. In our syllabus, the one species are included the life history of mucor. So the mucor are included in this order mucorals. And the order mucorals are divided into, they are present in the class of the zygomycete. So the zygomycete characteristic are important in our next topic. Then the class 6 is a trichomycetes. The following are the characteristic feature of this class. The class trichomycetes is a group of the fungi include the trichomycetes are a hair fungi because of the thallus is a fuzzy and hair-like structure. કે જે કોઈ પણ ફંજાઈ છે કે જેનું થાલસ સ્ટ્રક્ચર છે એકદમ ફ્લઝી ફૂલેલું લાઈક હશે અને જેની અંદર હેર પ્રેઝન્ટ હશે તો બધી હેર ધરાવતી ફંજાઈ છે એ ટ્રાઇકોમાઇસેટ ક્લાસની અંદર જોવા મળશે The trichomycetes are obligate symbiotic organism.
કે જે સહ સિમ્બાયોટિક એટલે આપણે કોઈ પણ કહીએ કે કોઈ પણ લીલ અને ફંજાઈ છે એ સહવાસી જીવન જીવી અને લાઇકેન જે સહવાસી જીવન જીવે છે જેને આપણે લાઇકેન કહીએ છીએ. તો એવી જ રીતે જે ફંજાઈ છે એ સિમ્બાયોટિક એટલે કોઈ પણ સાથે સહજીવન જીવી અને પોતાનું જીવન ગાળે છે તો એને આપણે સિમ્બાયોટિક કહીશું. કે ટ્રેકોમાઇસિસ ક્લાસ છે એની બધી ફંજાઈ છે એ સિમ્બાયોટિક હશે. They are living inside the gut of the living arthropod. Hence, the fungi are known as the gut fungi. કે ટ્રાઇકોમાઇસાઇટ ક્લાસની અંદર જે ફંજાઈ આવેલી છે એને આપણે ગટ ફંજાઈ પણ કહેશું. શું કામે? તો કે કોઈ પણ આપણે આર્થ્રોપોડ કહીએ કે આર્થ્રોપોડની અંદરનો જે ગટવાળો પોર્શન છે કે એની અંદર મોસ્ટ ઓફ ઓલ આ ફંજાઈ છે એનો ગ્રો થાય છે એટલા માટે આપણે એને ગટ ફંજાઈ કીધું છે. દે આર ફ્રેશ વોટર ઓર એક્વેટિક ઓર ટેરેસ્ટ્રીયલ. તે પઝેસ અ સિમ્પલ એન્ડ બ્રાન્ચ માયસેલિયમ. એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય ટ્રાઇકોસ્પોર ઓર આર્થોસ્પોર ઓર સ્પોરિન્જિયોસ્પોર. કે એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન દરમિયાન જે સ્પોરનું ફોર્મેશન થશે એને ટ્રાઇકોસ્પોર કહેશું, આર્થોસ્પોર અથવા તો સ્પોરિન્જિયોસ્પોર કહેશું. એન્ડ ધે હેવ ઓનલી વન ઓર્ડર, ધ એક્રિનલ્સ. ધન ધ ક્લાસ ઇઝ અ સેવન આસ્કોમાયસાઇટ્સ. ધ ક્લાસ આસ્કોમાયસાઇટ ઇઝ અ ગ્રુપ ઓફ ફંજાઈ ઇન્ક્લુડેડ ધ સબ ડિવિઝન ઓફ ધ યુમાયકોટા, ઓલ્સો ડિવિઝન ઓફ માયકોટા. They are the higher group of fungi. The characteristic feature of this class are phalangi. You remembering this, in this exam, they have a short question. Okay, what is, which class in this fungi, there is a higher group of fungi. The answer is the ascomycete. And the, all the characters are important. The ascus is a special type of sporangium that produces 8 ascospore. It is the distinguishable character of the ascomycete fungi. કે જે આસ્કોમાઇસાઇટ ફંજાઈ છે એને આપણે હાયર ગ્રુપની ફંજાઈ કીધી હતી અને એનું એક યુનિક કેરેક્ટર એ છે કે જ્યારે એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન થાય અને સ્પોરનું ફોર્મેશન થાય છે તો જ્યારે એસ્કોમાઇસાઇટ ક્લાસની અંદર ફંજાઈ છે કે એની અંદર સ્પોરનું ફોર્મેશન થશે તો આખું જે સ્પોરનું ફોર્મેશન થાય એને ફ્રૂટિંગ બોડી બનશે. તો જે ફ્રૂટિંગ બોડી બનશે એને આપણે શું કહેશું? એસ્કસ કહેશું. અને એની અંદર જે સ્પોરનું ફોર્મેશન થશે એ 8 સ્પોરનું ફોર્મેશન થશે. જે સ્પોરને આપણે શું કહેશું? એસ્કોસ્પોર. The asci are produced in a complex fruiting body called the ascospore. કે જેને જનરલ કોમ્પ્લેક્સ બોડી કીધું છે કે એની અંદર આપણે સ્પોરનું ફોર્મેશન થાય છે. They are parasitic or saprophytic. They grow on the moist rotten logs, plant debris, humus soil, rotten vegetable and rotten fruit. કે કોઈ પણ સડેલા શાકભાજી છે, સડેલા ફ્રૂટ છે, કોઈ પણ પ્લાન્ટનો કચરો છે કે કોઈ પણ કાદવ કીચડવાળો એરિયો છે કે કોઈ પણ સોઇલમાં ભેજનું પ્રમાણ વધારે છે ત્યાં મોસ્ટ ઓફ ઓલ આ ફંજાઈ છે એનો ગ્રો થશે. ધ થેલસ ઇઝ ઇન અ ફોર્મ ઓફ માયસેલિયમ એન્ડ યુનિસેલ્યુલર. કે જેનું થેલસ સ્ટ્રક્ચર છે એ માયસેલિયમનું બનેલું હશે અને જનરલી માયસેલિયમ છે એ સિંગલ સેલની બનેલી હશે. ધ માયસેલિયમ ઓફ ફંજાઈ ઇઝ અ એન્ડોફાઇટિક ઓર ઓફ એપિફાઇટિક. કે જે માયસેલિયમ હશે ફંજાઈની અંદર બરાબર એ આઈધર એન્ડોફાઇટિક હશે અને આઈધર એપ્રોફાઇટિક. કે કોઈ પણ સોઇલ્સની અંદર જોવા મળે તો એને આપણે એન્ડોફાઇટિક કહેવાય અને અપર જોવા મળશે તો એને આપણે એપિફાઇટિક કહેશું. વેજીટેટિવ રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય ધ સેવરોન મેથડ. કે આપણે આગળના બધા ક્લાસમાં જોઈ ગયા કે એકોઈમાં વેજીટેટિવ રિપ્રોડક્શન પ્રોસેસ નથી જોવા મળતી પણ એસ્કોમેસર ક્લાસ છે એની અંદર વેજીટેટિવ રિપ્રોડક્શન થશે. કે જે ત્રણ પ્રોસેસથી થશે. ફર્સ્ટ, ફ્રેગમેન્ટેશન. કે કોઈ પણ ફંજાઈ છે એને મિકેનિકલી જોઈ કે ઇન્જરી થઈ અને આખું ફ્રેગમેન્ટમાં ડિવાઈડ થઈ જશે. અલગ અલગ ફ્રેગમેન્ટમાં આખું સ્ટ્રક્ચર ડિવાઈડ થઈ જાય અને કોઈ પણ એક ફ્રેગમેન્ટ છે એમાંથી પાછું નવું સેલ સ્ટ્રક્ચર બની શકે તો જેને આપણે ફ્રેગમેન્ટેશન કહેશું. બડિંગ એટલે કે કોઈ પણ એક સેલ છે એના જ ન્યુક્લિયસનું ડિવાઈડેશન થયા વિના એના જેવો સેમ સ્ટ્રક્ચર બનવાની પ્રોસેસને બડિંગ કહેશું. અને ફિઝન એટલે કોઈ પણ એક સેલમાંથી બે સેલ બનવાની પ્રોસેસ. સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ટેક્સ પ્લેસ બાય ધ એન્થ્રેડી અને આસ્કોગોનિયમ. ઇટ ઇઝ ધ આઇસોગેમસ ઓર હેટ્રોગેમસ. કે જનરલી આઇસોગેમસ એટલે કે એન્થ્રેડિયન અને આર્ચિગોનિયમ છે જે પ્રેઝન્ટ હશે એ મોર્ફોલોજિકલ ફિઝિયોલોજિકલ સ્ટ્રક્ચર છે એનું સેમ નહીં હોય બરાબર. કોઈ બી એક મોર્ફોલોજિકલ સેમ હશે તો ફિઝિયોલોજિકલ ડિફરન્ટ સ્ટ્રક્ચર છે જેને આપણે આઇસોગેમસ કહીશું. કે જેમાં મેલ ગેમેન્ટ્સ હશે એને આપણે એન્થ્રેડિયા કહીશું અને ફિમેલ ગેમેન્ટ્સ હશે એને આસ્કોગોનિયા કહીશું. અને ઇટ ઇઝ અ હેટ્રોગેમસ ટાઈપ કે બેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ છે એ ગેમેટ્સ પ્રેઝન્ટ હશે. એન્ડ ધે ડિવાઇડેડ ઇન્ટુ થ્રી સબ ક્લાસ, હેમિઆસ્કોમાઇસેટ્સ, યુઆસ્કોમાઇસેટ્સ અને લેક્યુલોઆસ્કોમાઇસેટ્સ. તો ધે ઓલ ધી આર કેરેક્ટર આર ઇમ્પોર્ટન્ટ ફોર ઇન ધીસ ક્લાસ આસ્કોમાઇસેટ બીકોઝ ધે આર ધ હાયર ક્લાસ ઓફ ફંજાઈ એન્ડ ધે આર ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ઇન અવર એક્ઝામ. દેન ધ ક્લાસ 8 ઇઝ અ એસ્કો બેસિડિયોમાઇસેટ ક્લાસ. ધ બેસિડિયોમાઇસેટ ઇઝ અ ગ્રુપ ઓફ ફંજાઈ ઇન્ક્લુડેડ ઇન ધ સબ ડિવિઝન યુ માયકોટિના ઓફ ધ ડિવિઝન માયકોટિના. ઇટ ઇઝ અધરવાઇઝ નોન એઝ ધ ક્લબ ફંજાઈ. જેવી રીતે ટ્રાઇકોમાઇસાઇટ ક્લાસ છે એને આપણે ગટ ફંજાઈ કીધું છે એવી જ રીતે જે બેસિડિયોમાઇસાઇટ ફંજાઈ છે એને આપણે ક્લબ ફંજાઈ કહીશું. કે ઇટ ઇઝ ધ મોસ્ટ એડવાન્સ ગ્રુપ ઓફ
fungal class. The big group of fungi include the both the saprophytic and parasitic species. They are the following character. The basidiomycete produce the highly complicated fruiting body called the basidiocarp. કે જેવી રીતે આપણે આસ્કોમાઇસેટ ક્લાસની અંદર ફ્રુટિંગ બોડીનું ફોર્મેશન થતું હતું તો તેને આપણે આસ્કી અથવા તો આસ્કસ કહેતા હતા, એવી જ રીતે જે બેસિડિયોમાઇસેટ ક્લાસની અંદર જે ફંજાઈ હશે એની અંદર જે સ્પોરનું ફોર્મેશન થઈ અને ફ્રુટિંગ બોડીનું ફોર્મેશન થશે એને આપણે બેસિડિયો કાર્પ કહીશું. ધ માયસેલિયમ ઇઝ અ વેલ ડેવલપ એન્ડ ફિલામેન્ટસ, કે જો માયસેલિયમ છે એકદમ વેલ ડેવલપ સ્ટ્રક્ચર હશે. માયસેલિયમ ઇઝ અ પેરેનિયલ, કે કોઈ પણ માયસેલિયમ છે એ સોઇલની અંદર છે જતેલ ગેસે તો એને આપણે પેરેનિયલ કહેશું. ધ હાઇફી ઇઝ અ બ્રાન્ચેડ એન્ડ સેપ્ટેટ. ધ સેલ વોલ ઇઝ અ મેડઅપ ઓફ કાઇટિન, કે એની સેલ વોલ છે એ કાઇટિનની બનેલી હશે. ધ રીપ્રોડક્ટિવ સ્ટ્રક્ચર આર કોલ્ડ ધ બેસિડિયા એન્ડ ધ સ્પોર આર કોલ્ડ ધ બેસિડિયો સ્પોર, કે જે હાઇફીનું ફોર્મેશન થાય છે તો જે હાઇફીનું સ્ટ્રક્ચર છે બેસિડિયોમાઇસેટની અંદર આપણે જે હાઇફી છે કે એ સ્પોરનું ફોર્મેશન કરશે તો એ પાર્ટને આપણે બેસિડિયા કહીશું અને એની અંદર સ્પોરનું ફોર્મેશન થશે એને આપણે બેસિડિયો સ્પોર કહીશું. ઇટ રીપ્રોડ્યુસ ધ બોથ સેક્સ્યુઅલ અને એસેક્સ્યુઅલ. વેજીટેટિવ રિપ્રોડક્શન આર નોટ અકર્સ, ઓનલી સેક્સ્યુઅલ અને એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન આર પ્રેઝન્ટ. ધ એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઇન ધીસ ધ પ્લેસ ઓફ ધ સ્પોર ધ આર નોન એઝ ધ કોનિડિયા, ઓએડિયા, ક્લેમાઇડોસ્પોર એન્ડ ગેમા. ધ સ્પોર આર ડિસેમિનેટ બાય ધ વાઇન્ડ ઇન્સેક્ટ બાય ધ અધર ઓર્ગેનિઝમ. એન્ડ ધ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન કન્સિસ્ટ ઓફ ધ થ્રી ટાઈપ ઓફ પ્રોસેસ, કે જનરલી મેલ એન્ડ ફિમેલ આર ફ્યુઝન એન્ડ ફોર્મેશન ઓફ ધ ઝાયગોટ. તો સો ધીસ પ્રોસેસ આર નોટ ઇન્ક્લુડ ઇન ધીસ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન, કે જનરલી આપણે વાત કરીએ કે મેલ અને ફિમેલનું ફ્યુઝન થાય અને ઝાયગોટનું ફોર્મેશન થશે તો બેસિડિયોમાયસેટની અંદર જે ક્લાસમાં બધી ફંજાઈ છે એની અંદર આવું નહીં થાય. પણ એની અંદર શું થશે તો કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં ત્રણ પ્રોસેસ થશે, પ્લાઝ્મોગેમી, કેરિયોગેમી અને મિયોસિસ. કે પ્લાઝ્મોગેમીમાં શું થશે કે કોઈ પણ બે સેલ્સ હોય તો એ બે સેલ્સનું ફ્યુઝન થાય અને એના વચ્ચે એની અંદર જે પ્લાઝ્મા પ્રેઝન્ટ હશે બરાબર, તો એ પ્લાઝ્માનું કોઈ પણ છે એ બે પ્લાઝ્મા બે સેલના પ્લાઝ્માનું ફ્યુઝન થશે તો એને આપણે પ્લાઝ્મોગેમી કહેશું. ધેન કેરિયોગેમી, એટલે કોઈ પણ બે સેલ છે એનું ફ્યુઝન થાય અને બે સેલની અંદર હેપ્લોઇડ હેપ્લોઇડ ન્યુક્લિયાઈ હોય એનું ફ્યુઝન થાય અને એક ડેપ્લોઇડનું ફોર્મેશન થયું જેને કેરિયોગેમી કહેશું. અને મિયોસિસ એટલે અર્ધીકરણની પ્રોસેસ થઈ અને કોઈ પણ ડેપ્લોઇડ સેલ્સ છે એમાંથી ચાર હેપ્લોઇડ સેલનું ફોર્મેશન થવું. ધ બેસિડિયોમાઇસેટ હેવ અ ટુ સબ ક્લાસ, ધ નેમ ઇઝ ધ હેટરોબેસિડિયોમાઇસેટ્સ એન્ડ હોમોબેસિડિયોમાઇસેટ્સ. ધેન ધ ક્લાસ 1-9 ઇઝ અ ડ્યુટેરોમાઇસેટ, કે ધ મેમ્બર ઓફ ધીસ ક્લાસ ધ લેક પરફેક્ટ સેક્સ્યુઅલ ટેસ્ટ, કે જે ડ્યુટેરોમાઇસેટ ક્લાસની અંદર જે જે ફંજા ઇન્ક્લુડ થાય છે એની અંદર સેક્સ્યુઅલ રિપ્રોડક્શન જોવા મળતું નથી, એટલા માટે ડ્યુટેરોમાઇસેટ છે એનું બીજું નામ છે ફંજાઈ ઇમ્પરફેક્ટી. This is important for in our short question for exam, કે which class of this fungi are known as the fungi imperfecti. તો answer is ડ્યુટેરોમાઇસેટ્સ. ડ્યુટેરોમાઇસેટ આર ધ સેપ્રોફાઇટિક એન્ડ પેરાસાઇટિક ફંજાઈ. ધ માયસેલિયમ ઇઝ અ એન્ડોફાઇટિક ઓર એક્ટોફાઇટિક, ઇન્ટરસેલ્યુલર ઓર ઇન્ટ્રાસેલ્યુલર, કે જનરલી છે એ આપણને સોઇલની અંદર જોવા મળશે. ઇટ ઇઝ ધ બ્રાન્ચ સેપ્ટેટ એન્ડ હાઇલિન ઓફ બ્રાઉન કલર, કે જનરલી હાઇલિન એટલે કે કલરલેસ અથવા તો બ્રાઉન કલરની હશે. ધ માયસેલિયમ ફ્રોમ ધ ક્લેવડોસ્પોર સ્કેરેટોરિયા એન્ડ રાઇઝોમોર, કે એની અંદર જે માયસેલિયમ છે એમાં સ્પોરનું ફોર્મેશન થશે એને ક્લેમાઇડોસ્પોર, સ્કેલેટોરિયા અથવા તો રાઇઝોમોર કહેશું. ધ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન આર કમ્પ્લીટલી એબસેન્ટ. દે આર ડિવાઇડેડ ઇન ટુ ફોર ઓર્ડર્સ. ધ એસ્કોસ્કાઇટિયા બિલોંગ્સ ટુ ધ ઓર્ડર ઇઝ અ સ્ફેરોપ્સિડેલ્સ. ધ કોલેટ્રિકોમ બિલોંગ્સ ટુ ઓર્ડર ઇઝ અ મેલેનોકોનિયલ્સ. ધ મોનિયલ્સ એન્ડ બોટ્રિયલ્સ દે આર બિલોંગ્સ ટુ ધ ઓર્ડર મોનિયલ્સ. એન્ડ ધ રાઇઝોકોર્નિના એન્ડ સ્કેરેટોમિયો દે આર બિલોંગ્સ ટુ ધ ઓર્ડર માયસેલિનિયમ. સો ધે આર ધ ઓલ ધી કેરેક્ટર ઓફ ધીસ ફંજાઈ. સો ઇન ધીસ લેક્ચર વી ડિસ્કસ અબાઉટ ધ ફર્સ્ટ ઓફ ઓલ ધ એલોક્સપોલ્યુસ ઇન્ટ્રોડક્શન, ધેન ફર્સ્ટ ડિસ્કવર્સ ધ કિંગડમ ફંજાઈ કેરેક્ટર, ધેન ધ કિંગડમ ફંજાઈ ડિવાઇડ ઇન ટુ ડિવિઝન માઇકોટા, ધેન ડિવિઝન માઇકોટા હેવ અ ટુ સબ ડિવિઝન મિક્ઝોમાઇકોટિના એન્ડ ન્યુ માઇકોટિના. મિક્ઝોમાઇકોટિના હેવ અ વન ક્લાસ ધ મિક્ઝોમાઇસેટ્સ એન્ડ ન્યુ માઇકોટિના હેવ અ 9 ક્લાસીસ ધ ક્લેટ્રિડોમાઇસેટ્સ, હાઇપોક્લેટ્રિડોમાઇસેટ, પ્લેક્ટોમાઇસેટ, એસ્કોમાઇસેટ, ઝાયગોમાઇસેટ્સ, બેસિડિયોમાઇસેટ, ડ્યુટેરોમાઇસેટ. સો ઓલ આર 9 ક્લાસીસ, ધે આર important. But in this 9 classes, the zygomycete and ascomycete, the two class of this characteristic are most important in this lecture. So in this lecture we discuss about
The whole classification of the fungi, they depending in this the Alox pollus classification. In our exam, the whole structure are not considered in the 7 marks question, but either the some division or either the some classes, they are questioning in asking in the 3 marks on this our exam. So in this lecture we discuss about the whole classification of this fungi. In our next lecture we discuss about the some fungi and their life history. So according to our syllabus, in next lecture we discuss about the life history of mucor. Thank you.